કેમ છો બધા? મજામાં જશો તો આજની રેસીપી છે આપણે ફરાળી પફ વડા. તો પફ વડા બનાવવા માટે બાફેલા બટેટા લીધા છે, સિંગોડાનો લોટ લીધો છે, શેકેલી સિંગનો ભૂક્કો લીધો છે, સુધારેલી કોથમીર લીધી છે, મરીનો પાવડર લીધો છે, મીઠું લીધું છે, આદુ મરચાંનો પેસ્ટ લીધો છે, સાકર લીધી છે, સુધારેલા મરચાં લીધા છે, આખું જીરું લીધું છે અને આમચૂર પાવડર લીધો છે અને તેલ લીધું છે. તો પહેલા આપણે બટેટાને ક્રશ કરી લઈશું. તો હવે આપણે બધા બટેટા ક્રશ થઈ ગયા છે. બટેટાને આપણે અડધો 1 કલાક પહેલા બાફીને રાખી મૂકવાના. ઠંડા હોય તો આપણા પફ વડા સારા બને છે. હવે આપણે સિંગનો ભૂક્કો નાખશું. સિંગનો ભૂક્કો આપણે એકદમ ઝીણો નથી વાટવાનો, થોડો આખો રહે તેવો વાટવાનો છે. પછી આપણે સિંગોડાનો લોટ નાખી દઈશું. સુધારેલા મરચાં નાખી દઈશું. થોડી આપણે સાકર નાખી દઈશું. પછી આપણે જીરું નાખી દઈશું. આમચૂર પાવડર નાખી દઈશું. આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈશું. પછી આપણે મરીનો પાવડર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સુધારેલી કોથમીર નાખી દઈશું. તો હવે આપણે મસાલો થઈ ગયો છે, આપણે બધું હાથેથી મિક્સ કરી દઈશું. તો આપણે આ રીતે લોટ બાંધીએ તેમ તેને ભેગો કરીને રાખવાનો અને પછી આપણે મીડિયમ સાઇઝના વડા બનાવવાના. તો આપણે આ રીતે હાથમાં થોડું તેલ લગાવીને બધા વડાને વાળી લેશું. તો આ રીતે આપણે આ સાઈઝના બધા વડા બનાવી લઈશું. બાઇન્ડિંગ માટે આપણે થોડો સિંગોડાનો લોટ નાખીએ તો સારા વડા બને છે. ખાલી પણ બટેટાના પણ આપણે બનાવી શકીએ છીએ, પણ આનાથી વધુ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો આપણે બધા વડા વાળી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરીને તળી લઈશું. તો આપણે આ વડાને ડીપ ફ્રાય કરવાના છે. તો પહેલા આપણે તેલને ગરમ કરી લઈશું ફાસ્ટ ગેસે, પછી મીડિયમ ગેસ રાખીને તળવાના છે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આપણે હવે તળી લઈશું વડાને.
આ વડાને આપણે એક સાથે 5 જણે તળી શકીએ છીએ. તો આપણે વડાને એક સાઈડ પહેલા તળાઈ જવા દેવાના છે, પછી આપણે તેને બીજી સાઈડ ફેરવવાના, એટલે વડા આપણે તૂટે નહીં અને સરસ તળાઈ જાય. તો આપણે આ રીતે ચમચીથી તેને બીજી સાઈડ ફેરવી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું, એટલે વડા બહુ લાલ ન થઈ જાય અને અંદરથી કાચા ન રહે. મીડિયમ ગેસ હોય તો અંદરથી સરસ તળાઈ જાય છે. તો આપણે પફ વડાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. આ રીતે આપણે તેને ફેરવતા રહેવાનું, એટલે બધી સાઈડથી તળાઈ જઈ શકે. તો તમે જોઈ શકો છો આપણે વડા તળાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા પણ તળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા બધા પફ વડા તળાઈને તૈયાર છે. આ પફ વડા ખાવામાં બહુ જ સારા લાગે છે અને ભાવે છે. ઉપવાસ હોય ત્યારે આપણને કાંઈ અલગ અલગ ખાવાનું મન થયું હોય તો આ જલ્દી બની જાય છે. ચટણી સાથે સારા લાગે છે, દહીં સાથે પણ સારા લાગે છે અને સોસ સાથે પણ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો આપણા પફ વડા સરસ ક્રિસ્પી અને પોચા બન્યા છે. તો જો તમે આ પફ વડાની રેસીપી ટ્રાય ન કરી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારા પફ વડા કેવા બન્યા. તો
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.